આ વિડીયોમાં આપણે પાયથનમાં લિસ્ટ ડેટા ટાઈપ પર ઉપયોગમાં લઈ શકાય એવા થોડા ફંક્શન વિશે ચર્ચા કરીશું. સૌથી પહેલા એક લિસ્ટ જે આપણી પાસે સ્ક્રીન પર છે એમાં 7 અલગ અલગ નંબર્સ છે. એને આપણે ફક્ત પ્રિન્ટ કરી દઈએ પ્રિન્ટ ફંક્શનથી. તો અહીંયા આપણને નંબર્સ ડિસ્પ્લે થયેલા બતાવે છે. હવે સૌથી પહેલું ફંક્શન છે દેટ ઇઝ ટાઈપ ફંક્શન. ટાઈપ ફંક્શનથી આપણને કોઈ પણ ડેટા ટાઈપનો ટાઈપ ડિસ્પ્લે થાય છે. તો ટાઈપ ફંક્શન રન કરવાથી અહીંયા બતાવે છે કે આનો ડેટા ટાઈપ આજે આપણે બનાવેલું છે એનો ડેટા ટાઈપ લિસ્ટ છે. ઓકે, તો આ રીતે આપણે ચેક કરી શકીએ છીએ. સેકન્ડ ફંક્શન છે દેટ ઇઝ len ફંક્શન. એનાથી આપણને આજે લિસ્ટ બનાવેલું છે એમાં કેટલા મેમ્બર છે એનો એક્ઝેક્ટ ડિજિટ આપણને મળી જશે. અહીંયા આપણે 7 મેમ્બર છે કેલ્ક્યુલેટ કરીએ 1 2 3 4 5 6 અને 7. તો 7 આપણને ડિસ્પ્લે કરે છે. હવે ન્યુમેરિક ડેટા છે આપણી પાસે આપણા લિસ્ટમાં. તો એ કેસમાં આપણે મીન કરીને એક ફંક્શન રન કરીએ તો આ બધા નંબર્સમાંથી મિનિમમ નંબર આપણને મળે. તો આને રન કરીને જોઈએ તો મિનિમમ નંબર આપણે અહીંયા જોઈ શકતા હતા કે 0 છે. તો 0 આપણને ડિસ્પ્લે થઈને મળે છે. તો આપણો સમય આ ફંક્શન ખૂબ જ બચાવે છે. જો આ ફંક્શન અવેલેબલ ના હોય તો એના માટે આપણે એક સ્પેશિયલ નાનો એવો પ્રોગ્રામ લખવો પડે જેનાથી આપણને આ રીતનો મિનિમમ નંબર મળે. તો આપણો ખૂબ જ સમય બચાવે છે. આ રેડીમેડ ફંક્શન અવેલેબલ છે એટલા એના લીધે. તો આ રીતે મેક્સ કરીને પણ એક ફંક્શન આવે છે જે તમને આ બધા નંબરમાંનો મેક્સિમમ નંબર ડિસ્પ્લે કરે છે. જે અહીંયા આપણે સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ કે 8 છે. વિઝ્યુઅલી પણ નક્કી કરી શકીએ છીએ ઓછા મેમ્બર્સ છે એટલે. તો 8 તમને અહીંયા ડિસ્પ્લે કરે છે. ઓકે, તો મિન અને મેક્સ એ બે ટાઈમ સેવિંગ ફંક્શન્સ તો આપણી પાસે છે. એ સિવાય સમ કરીને એક ફંક્શન છે જેનો પણ આપણે વારંવાર ઉપયોગ કરતા હોઈએ છીએ. તો સમ જે ફંક્શન છે એ બધા નંબર્સનું એડિશન કરીને તમને ડિસ્પ્લે કરશે. મેન્યુઅલી એડિશન કરીએ આ બધા નંબર્સનું તો 3 + 6 it will be 9 + 2 it will be 11 પછી 1 છે તો it will be 12 પછી 0 ઇગ્નોર કરી શકાય અને 12 + 8 it will be 20 અને એમાં પછી 5 એડ કરીએ તો 25 એડિશન અહીંયા આ બધા નંબર્સનું થવું જોઈએ. ઓકે, તો સમ ફંક્શન રન કરવાથી આપણને 25 ડિસ્પ્લે થવા જોઈએ. આપણે રન કરીને જોઈએ તો આપણને 25 આઉટપુટમાં મળે છે. તો સમ ફંક્શન જે છે આપણો ઘણો સમય બચાવે છે. આ બધા ઉપર ઇટરેશન કરીને એનું એડિશન કરીને આપણને ફાઇનલ ડિજિટ આપે છે. ઓકે, હવે અહીંયા આપણે આ રીતે લખીએ સોર્ટેડ અને એના ઇનપુટમાં આપણું લિસ્ટ આપી દઈએ અને આઉટપુટ જોઈએ રન કરીને તો અહીંયા આપણું જે લિસ્ટ છે એને એસેન્ડિંગ ઓર્ડરમાં ડિસ્પ્લે થયેલું આપણે જોઈ શકીએ છીએ. બધા મેમ્બર્સ લિસ્ટના જ છે 0 1 2 3 5 6 8. ઓકે, તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ એ જ બધા મેમ્બર છે પણ ચડતા ક્રમમાં ડિસ્પ્લે થયેલા છે. હવે આપણું ઓરિજિનલ લિસ્ટ અહીંયાથી ડિસ્ટર્બ થતું નથી. સેકન્ડ પ્રિન્ટ મૂકીને આપણે ચેક કરી શકીએ છીએ. સેકન્ડ પ્રિન્ટમાં ઓરિજિનલ લિસ્ટ ફરીથી પ્રિન્ટ કરીએ અને રન કરીએ આને તો આપણને ઓરિજિનલ લિસ્ટ અહીંયા પ્રિન્ટ થયેલું દેખાય છે. ઓકે, તો અહીંયા જે એસેન્ડિંગ ઓર્ડરમાં જે લિસ્ટ પ્રિન્ટ થયું હતું that was a copy. બરાબર, that was a copy of original list. ઓકે, તો ઓરિજિનલ લિસ્ટને તમારે ચેન્જ કરવું હોય તો આનું જે આઉટપુટ છે સોર્ટેડ અને બ્રેકેટમાં એનું એને તમારે એમાં ફરીથી અસાઇન કરવું પડે. ઓકે, તો આ એક એસેન્ડિંગ ઓર્ડરમાં લિસ્ટ ડિસ્પ્લે કરવાનું રેડીમેડ ફંક્શન છે કે જે બીજી લેંગ્વેજમાં અલગથી તમારે સોર્ટિંગની મેથડ ઇમ્પ્લિમેન્ટ કરવી પડે ફોર લૂપથી તો તમને બધો ડેટા સોર્ટિંગ થઈને તમને મળે. ઓકે, જે ટાઈમ કન્ઝ્યુમિંગ હતું. તો અહીંયા એક લાઈનમાં તો ના કહી શકાય, ખાલી એક શબ્દથી એ કામ થઈ જાય છે પાયથન લેંગ્વેજ. હવે ડિસેન્ડિંગ ઓર્ડર માટે શું કરવાનું છે તો અહીંયા સેકન્ડ પેરામીટર આપવાનો છે રિવર્સ અને એમાં ટ્રુ ઇનપુટમાં તમે આપો અને રન કરશો તો તમારું જે લિસ્ટ છે
એ ડિસેન્ડિંગ ઓર્ડરમાં ગોઠવાઈ જશે. 8 પહેલા છે, પછી 6, 5, 3, 2, 1 અને 0. ઓકે, તો રિવર્સ વાળું પેરામીટર જો તમે એનેબલ કરીને રાખશો, ઓકે, તો જે લિસ્ટ ડિસ્પ્લે થાય છે એ રિવર્સમાં એટલે કે ડિસેન્ડિંગ ઓર્ડરમાં ડિસ્પ્લે થશે. અને અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ કે ઓરિજિનલ લિસ્ટ હજુ ડિસ્ટર્બ થયેલું નથી. તો આ રીતે તમે ન્યુમેરિક ડેટા ટાઈપમાં સોર્ટિંગ કરી શકો છો. ઓકે, ડેટા ટાઈપ બધા સરખા હોય તો આ સોર્ટિંગ તમને કામ આવશે. ઓકે, હવે સ્ટ્રિંગ ડેટા ટાઈપ સપોઝ કે આપણી પાસે છે, એની ઉપર પણ આપણે રન કરીને જોઈએ. તો આને આપણે રન કરીએ તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા પણ એ સોર્ટિંગ અલ્ગોરિધમ એપ્લાય કરીને તમને એની રીતે આઉટપુટ આપે છે. ઓકે, પણ એ સ્ટ્રિંગને એની રીતે ઇન્ટરપ્રિટ કરશે અને તમને એનું આઉટપુટ આપશે. ઓકે, તો ન્યુમેરિક ડેટા ટાઈપની જેમ અહીંયા આઉટપુટ આપણે એક્સપેક્ટ કરી શકીશું નહીં, કારણ કે આ સ્ટ્રિંગનું ઇન્ટરપ્રિટેડ વર્ઝન તમને આઉટપુટ તરીકે આપે છે. ઓકે, તો અહીંયા સ્ટ્રોબેરી જે છે એ સૌથી પહેલા ડિસ્પ્લે થાય છે, પછી ઓરેન્જ, પછી બનાના અને પછી એપલ. એટલે કે એબીસીડી પ્રમાણે ક્રોનોલોજી આપણે નક્કી કરીએ તો પહેલા એ આવે, પછી બી આવે, પછી ઓ આવે, પછી એસ આવે. એને પછી રિવર્સ પછી તમે ટ્રુ રાખેલું છે, એટલે રિવર્સમાં એ ઓર્ડર આખો ડિસ્પ્લે થાય છે. કે સમજવું હોય તો અહીંયા ફોલ્સ રાખી દઈએ તો એપલ, બનાના, ઓરેન્જ અને સ્ટ્રોબેરી. તો અહીંયા ચડતા ક્રમમાં ડિસ્પ્લે થયેલું છે. ઓકે, તો આ રીતે લેટર્સને જે ઇન્ટરપ્રેટ કરે છે પાયથન લેંગ્વેજ, એ રીતે એમાં એસેન્ડિંગ અને ડિસેન્ડિંગ ઓર્ડર નક્કી થશે અને એ રીતે બધા વર્ડ્સ ડિસ્પ્લે થશે. તો આ સોર્ટેડ ફંક્શનનું વર્ક છે.